હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ઘરમાં રહેલા સિમ્પલ મસાલા સાથે બટેટાનું નવું શાક. તો ફ્રેન્ડ્સ, રેગ્યુલર તો તમે બટેટાનું શાક અનેક વખત બનાવ્યું હશે, પણ એક વખત મારી રીતે તમે આ શાક બનાવો, આંગળા ચાટતા રહી જાવ એટલું મસ્ત આ શાક તૈયાર થશે. ચાલો બનાવીએ કોઈ પણ વધારાની ઝંઝટ વગર બટેટાનું નવું શાક. તો બટેટાનું સ્પેશિયલ શાક બનાવવા માટે ગેસ પર કઢાઈમાં 4 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરશું. આ શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે રહેશે, પણ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું પણ કરી શકો છો. અહીંયા મેં 12 નંગ નાની સાઇઝના બટેકા 70થી 80% જેટલા બાફી લીધા છે, કારણ કે બાકીના 30% બટેટા આપણે ગ્રેવી સાથે કૂક થઈ જશે. બટેટા સારી રીતે બાફી છાલ ઉતારી અને ફોકની મદદથી આ રીતે મેં હોલ કરી લીધા છે, જેથી ગ્રેવીની એકદમ સરસ ફ્લેવર બટેટામાં અંદર સુધી જતી રહે. હવે અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે ને, તો પહેલાં આપણે બટેટાને થોડા ફ્રાય કરી લઈએ. જો બટેટાને તમે પૂરેપૂરા બાફી લીધા હશે ને, તો આ ટાઈમે તમારા બટેટા તેલમાં પડતા મેસી થઈ જશે. એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે બટેટા આપણે 70થી 80% જ બાફવાના છે. બટેટાને આ રીતે પલટાવતા સરસ મજાના સાંતળી લેશું. પર આ રીતે ગોલ્ડન સ્પોટ થઈ જાય ને ત્યાં સુધી બટેટાને આપણે સાંતળવાના છે. તો ફ્રેન્ડ્સ, રેગ્યુલર તો બટેટાનું શાક આપણા ઘરમાં બનતું જ હોય છે, અને બટેટા એટલે ઓલ ટાઈમ ફેવરિટ. ઘરમાં નાનાથી મોટા ગમે એને પૂછો, બટેટાનું શાક તો બધાને ભાવતું જ હોય. પણ તમે એકનું એક પ્રકારનું શાક બનાવો ને તો ઘરના બધા ખાઈને કંટાળી પણ જાય. પણ આજે આપણે લસણ કે ડુંગળીના ઉપયોગ વગર એકદમ નવી રીતે આ બટેટાનું શાક બનાવવાનું છે, જે ઘરમાં બધાનું ફેવરિટ થઈ જશે. તો અહીંયા તમે જુઓ કે આ રીતે પલટાવતા બટેટા સાંતળી લીધા છે, અને બધા જ બટેટા ઉપર ગોલ્ડન સ્પોટ થઈ ગયા છે. તો સાંતળેલા બટેટા આપણે એક પ્લેટમાં લઈ લેશું. અહીંયા બધા બટેટા એક પ્લેટમાં લઈ લીધા છે. હવે બાકી બચેલા તેલમાં જ આપણે શાકનો વઘાર કરશું. તો અહીંયા મેં 1 ચમચી રાઈ, મેથી અને જીરું ત્રણે મિક્સ લીધેલા છે. થોડા મેથી દાણા ઉમેરવાથી શાકનો સ્વાદ બહુ સરસ આવે છે. ત્રણેય વસ્તુ સાંતળાઈ જાય ને એટલે ચપટી જેટલી હિંગ ઉમેરશું. અને અહીંયા મીડિયમ સાઇઝના 2 ટમેટાની પ્યુરી કરી લીધી છે. કડાઈમાં ઉમેરી દેશું અને તરત જ ઢાંકણ ઢાંકી દેશું, જેથી ટમેટાના છાંટા બિલકુલ બહાર ના ઉડે. હવે ઢાંકણ ખોલી લેશું. બાકી બચેલી ટમેટાની પેસ્ટ છે ને એ પણ કડાઈમાં ઉમેરી દેશું. ગેસની ફ્લેમ ધીમી રાખી અને ટમેટાની પેસ્ટ એકદમ સરસ સાંતળી લેશું. હવે ટમેટાની પેસ્ટ સાથે જ આપણે રેગ્યુલર મસાલા કરી લઈએ. 1 ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. અત્યારે આપણે માત્ર 4 મસાલા ઉમેરી અને ટમેટાની પેસ્ટ સાથે મિક્સ કરી દઈશું. બાકીના 2 થી 3 મસાલા ઉમેરવાના છે, એ આપણે પાછળથી ઉમેરશું. અહીંયા બધા જ મસાલા ટમેટાની પેસ્ટ સાથે એકદમ સરસ મિક્સ કરી દીધા છે. થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી આપણી મસાલા પેસ્ટ એકદમ મસ્ત તૈયાર થઈ જાય. એકાદી મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ ને તો અહીંયા તમે જુઓ કે બધા જ મસાલા ટમેટાની ગ્રેવી સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયા છે, અને બધું જ તેલ છૂટું પડી ગયું છે. એક વખત સારી રીતે બધું મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું. અહીંયા ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દીધી છે. તો હવે ગ્રેવી સાથે માત્ર 2 ચમચી જેટલું દહીં ઉમેરશું અને દહીંને ગ્રેવી સાથે સરસ મિક્સ કરી દઈશું. આજે આપણે લસણ ડુંગળીના ઉપયોગ વગર આ શાક બનાવવાનું છે ફ્રેન્ડ્સ. દમ આલુને ટક્કર મારે ને એટલું મસ્ત આપણું આ શાક તૈયાર થશે. આ રીતે થોડી વાર ચલાવશો ને એટલે દહીં તમારું ગ્રેવી સાથે બિલકુલ ફાટશે નહીં. પણ જો ગેસની ફ્લેમ તમે ફાસ્ટ રાખેલી હશે ને તો દહીં ફાટવાની શક્યતા રહેશે. દહીં ગ્રેવી સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તમને આગળ કહેલું ને કે આપણે 2 મસાલા બીજા ઉમેરવાના છે, તો એ છે સિંગદાણાનો ભૂકો. અત્યારે મેં કાચા જ સિંગદાણાનો ભૂકો લીધો છે. તો સિંગદાણાનો ભૂકો આપણે 2 ચમચી જેટલો ગ્રેવી સાથે ઉમેરી દઈશું. થોડો સિંગદાણાનો ભૂકો ઉમેરશો ને એટલે ગ્રેવી ઘટ થશે અને સાથે સાથે શાક સ્વાદિષ્ટ પણ થશે. સિંગદાણાનો ભૂકો પણ ગ્રેવી સાથે સરસ મિક્સ કરી લેશું. બધું સરસ મિક્સ થઈ ગયું છે. એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું, જેથી આપણી ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ જાય અને દહીંનો કાચો સ્વાદ પણ જતો રહે. થોડી વાર પછી ઢાંકણ ખોલીને જોઈએ ને તો તમે જુઓ ફ્રેન્ડ્સ કે ફરી પાછું બધું જ તેલ છૂટું પડી ગયું છે. અહીંયા જુઓ ગ્રેવી પરફેક્ટ થયાની નિશાની
કે તમે ચમચાથી આ રીતે મિક્સ કરો ને તો પણ શાકમાં ઉમેરેલું બધું તેલ છૂટું ને છૂટું રહે છે. મીન્સ કે તમારી ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. જો તમારી ગ્રેવી કાચી હશે તો તમે શાકમાં ચમચો ફેરવશો ને એટલે આ રીતે તેલ બિલકુલ છૂટું નહીં પડે. તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ, મારો પ્રયત્ન હંમેશા એવો જ હોય છે કે મારા વ્યુઅર્સને પરફેક્ટ રેસીપી આપું. નાની નાની બધી જ બાબત હું તમારી સાથે શેર કરું છું, જેથી તમે જો પહેલી જ વખત કોઈ રેસીપી બનાવતા હોય ને તો પણ તમારી રેસીપી પરફેક્ટ જ થાય. અહીં આપણી ગ્રેવી એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે. હવે બટેટા છે એ ગ્રેવી એબ્ઝોર્બ કરશે, એટલે ગ્રેવી થોડી પાતળી કરવી જરૂરી છે. તો અહીંયા આપણે 1/4 કપ જેટલું પાણી ગ્રેવી સાથે ઉમેરી દઈશું અને બધું સરસ મિક્સ કરી દઈશું. જુઓ ફ્રેન્ડ્સ કે આપણે પાણી ઉમેરવા છતાં પણ શાકમાં ઉમેરેલું બધું જ તેલ આ રીતે છૂટું જ રહે છે. ફરી આપણે થોડીવાર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી ગ્રેવીમાં ઉમેરેલું પાણી પણ એકદમ સારી રીતે ગ્રેવી સાથે સેટ થઈ જાય. થોડીવાર પછી ઢાંકણ ખોલીને જોઈએ ને તો અહીં આપણે ગ્રેવીમાં ઉમેરેલું પાણી પણ સરસ ઉકળવા માંડ્યું. બસ હવે જે આપણે સાતડીને રાખેલા બટેટા છે ને એ બધા અત્યારે કડાઈમાં ઉમેરી દેશું. બટેટા થોડા ઠંડા થઈ ગયા છે એટલે આ રીતે હાથેથી ઉમેરશું, પણ જો તમને ગરમ લાગે તો તમે ડાયરેક્ટ પણ ઉમેરી શકો છો. બટેટા બધા જ આપણે ગ્રેવી સાથે સરસ મિક્સ કરી દઈશું અને ફરી પાછું ઢાંકણ ઢાંકી દઈશું, જેથી ગ્રેવીની એકદમ મસ્ત ફ્લેવર બટેટા સાથે મિક્સ થઈ જાય. થોડીવાર પછી ઢાંકણ ખોલીને જોઈએ ને હવે આ શાકને એકદમ રીચ ટેસ્ટ આપવા માટે 1 ચમચી ઘરના દૂધની મલાઈ ઉમેરશું. થોડી મલાઈ ઉમેરશો ને એટલે શાકમાં એકદમ મસ્ત સ્વાદ આવી જશે. મલાઈ આપણે સરસ મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, એક વખત આ શાક બનાવી જોજો. હોટલ કે રેસ્ટોરન્ટના શાકને ટક્કર મારે ને એટલું મસ્ત આ શાક તૈયાર થાય છે. અને છેલ્લે 1 ચમચી જેટલી કસૂરી મેથી પણ ઉમેરી દઈશું. થોડો કિચન કિંગ મસાલો ઉમેરશું અને ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી બધું એક વખત સરસ મિક્સ કરી દઈશું. એકદમ સિમ્પલ મસાલા સાથે સ્વાદિષ્ટ બટેટાનું શાક તૈયાર છે. લુક જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એટલું મસ્ત આ શાક તૈયાર થયું છે. એક વખત ચોક્કસ બનાવજો ફ્રેન્ડ્સ, અને જો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.